હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું બાજરીના લોટની રોટલી। તો રોટલો તો તમે બનાવો છો બાજરીના લોટનો। આજે આપણે સરસ કૂણી એવી રોટલી બનાવીશું। તે નાના બાળકો કે પછી દાંત વગરના વૃદ્ધ માણસો હોય તે પણ ખાઈ શકે એવી આપણે રોટલી બનાવીશું। તો એ માટે મેં અહીંયા એક પેન લીધી છે, એમાં આપણે પાણી એડ કરીશું। તો મેં 1.5 કપ પાણી લીધું છે। 1 કપ અને આ બીજો અડધો કપ આપણે પાણી લઈશું। એમાં આપણે મીઠું એડ કરીશું। આપણે 1.5 કપ પાણી લીધું છે અને 1.5 કપ લોટ લીધો છે, તો એ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને આપણે ઓગાળી લઈશું। તો આપણું મીઠું સરસ ઓગળી ગયું છે। જો તમને પાણીમાં મીઠાની ખબર ના પડે તો તમે લોટમાં પણ મીઠું એડ કરી શકો। હવે આપણે આને ગરમ કરવા મૂકી દઈશું। મેં ગરમ કરવા મૂકી દીધું છે। આપણે ઢાંકણ ઢાંકી અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું। તો પાણી આપણું ઉકળી ગયું છે। હવે આપણે એકદમ સ્લો ગેસ કરી દઈશું અને આપણે થોડો થોડો લોટ એડ કરી જઈશું અને હલાવતા જઈશું। આ રીતે આપણે થોડો થોડો લોટ એડ કરી ને મિક્સ કરી જઈશું। બધું સરસ મિક્સ કરી લઈશું। તો સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે આ રીતે જ થોડી વાર આપણે ઢાંકી અને ગેસ બંધ કરી દઈશું અને ઢાંકી અને થોડું સીજવા દઈશું। તો આપણો લોટ સીજે ત્યાં સુધી આપણે રોટલી સાથે ખાવા મરચાં બનાવી લઈશું। તો મેં અહીંયા થોડા મોડા આવે એવા મરચાં લીધા છે અને આ રીતના આપણે ગોળ કટ કરી લઈશું। હવે એને આપણે વઘાર કરીશું। તો મરચાં વઘારવા મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1 ચપટી જેટલું જીરું એડ કરીશું। જીરાને થોડું તતડવા દઈશું। તો આપણું જીરું તતડી ગયું છે। હવે એમાં આપણે મરચાં એડ કરી દઈશું। એને ઢાંકી અને 2 મિનિટ થવા દઈશું। તો આપણા મરચાં 2 જ મિનિટમાં સોફ્ટ થઈ ગયા છે। હવે એમાં આપણે મસાલો કરીશું। તો આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું। 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું। નાની ચમચી હળદર એડ કરીશું। મેં થોડો ખાટો મીઠો કરવાની છું એટલે 5 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને 1 ચમચી હું ખાંડ એડ કરું છું। આ ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો જ કરવાની। બધું મિક્સ કરી લઈશું। હવે 2 મિનિટ મસાલાને થોડો સાંતળી લઈશું। તો આપણા મરચાં તૈયાર છે। હવે આપણો લોટ ચેક કરી લઈએ। તો આપણો લોટ પણ સરસ થીજી ગયો છે। હવે એને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું। મેં એક પરાતમાં લઈ લીધો છે। હવે એમાં આપણે થોડું તેલ એડ કરીશું અને થોડો ગરમ હોય એટલે જ આપણે લોટને મસળી લઈશું। આ રીતે આપણે બધા લોટને મસળી લઈશું। થોડો ગરમ હોય એટલે જ મસળી લેવાનો, ઠંડો થઈ જશે તો પછી સીધો આપણો લીસો થાય નહીં લોટ। આ રીતે આપણે મસળી લઈશું। તો આપણો લોટ મસળાઈને સરસ સ્મૂથ થઈ ગયો છે। તમે જોઈ શકો હાથ પર થોડો પણ ચીપકતો નથી। હવે આપણે એમાંથી લુવા બનાવી લઈશું। તો આ રીતે આપણે ભાખરીના લુવા બનાવીએ એવડા આપણે લુવા બનાવી લઈશું। આ રીતે આપણે બધા લુવા બનાવી લઈશું। તો આપણા બધા લુવા બની ગયા છે। આટલા લોટમાંથી આપણે મીડિયમ સાઇઝની 6-7 રોટલી બનશે। હવે આપણે આ રીતે લુવાને ખુલ્લા નથી રાખવાના અને આપણે રીતે એક બાઉલમાં લઈ અને ઢાંકણ ઢાંકી દેવાનું, નહીં તો સુકાઈ જશે તો પછી રોટલી વણાય નહીં। તો હવે આપણે રોટલી વણી લઈશું। થોડો આપણે બાજરીનો સૂકો લોટ લઈ અને આ રીતે આપણે વણી લઈશું। આપણી રોટલી સરસ આસાનીથી વણાઈ જશે।
તમારો લોટ બફાણો છે સરસ, તો રોટલી સહેજે ફાટે નહીં. આ રીતે આપણે વણી લઈશું. તો આપણી રોટલી સરસ વણાઈ ગઈ છે. હવે એને આપણે શેકી લઈશું. તો મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે. પહેલાં નાખીએ એટલે થોડો મીડિયમ ગેસ રાખવાનો, અને નીચેની સાઈડ થોડું થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણે પલટી દઈશું. એકદમ ધીમો ગેસ નહીં રાખવાનો, થોડો મીડિયમ ગેસ રાખવાનો. હવે નીચેથી પણ આપણે થોડી થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણે પલટાવી દઈશું. તો આ રીતે તમે થોડો ઉપર તાવે તો ફેરવશો એટલે આપણી રોટલી સરસ ફૂલી જશે. સરસ ફૂલેલી આપણી રોટલી તૈયાર થઈ જશે. 2 મિનિટ આપણે નીચેથી ચડવા દઈશું. તમે જોઈ શકો છો આખી રોટલી ફૂલી ગઈ છે. તો આપણી રોટલી શેકાઈ ગઈ છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધી રોટલી તૈયાર કરી દઈશું. આપણે ગરમ જ રોટલી હોય એટલે આપણે એના ઉપર ઘી લગાવી દઈશું. આ રીતે આપણે ઘી લગાવી દઈશું. તો આપણી બાજરીની રોટલી તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવી આપણી રોટલી તૈયાર થાય છે, અને મરચાં સાથે એટલી સરસ લાગે છે. તમે એને કોઈપણ સબ્જી સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા બાજરીના લોટની રોટલી અને સાથે મરચાં. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.